नमो नोये सौरियंतानम नमो नोये सौदानम नमो नोये सौभागिरियान नमो नोये सौजयानम नमो नोये सौत्रिकावर्ति सावनम ओंकार मिंदु संयुक्त नित्यं जयन्ति योगिनः कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः मंगलम भगवान मंगलम भूतमूर्ति मंगलम कुंकुमधारी उजेन्द्र मोक्ष मंगलम नमः समय कला समृत भगवान कुंकुंदाचार्य रचित समयसार एवा समयसार नी आत्मख्याति टीका लगती वक्ते अमृत चंद्राचार्य भगवान है आ कलशनी रचना करी ए 278 कलश नु एक स्वतंत्र शास्त्र छे जेने आपणे कलश अमृत कहीए छे अने एनो स्वाध्याय चाले छे एमां निजरा अधिकारमां गाथा 25 नी एटले के सळंग कलश 157 नो स्वाध्याय आपणे करी रह्या छीए। आ कलश समयसारमांथी अने पछी कलश अमृत माथी राजमल जी जे खंडान्वय सहित अर्थ लख्यो छे ए बधुं आपणे वांचन में लीधुं छे अने एनी उपर पूज्य गुरुदेव कांजी स्वामीए जे विस्तार कर्यो छे तेनो केटलोक भाग लीधो छे शेष भाग आजे लईशुं अने ते पछी कलश 158 नो स्वाध्याय आपणे शुरू करीशुं। तो पहला कलश 158 आपणे लईए छीए। अपने याद करिए कि अत्यारे जे कलश चाली रहा है ये सेना संबंधी चाली रहा है कि सम्यक दृष्टि निसंगति है एने कोई शंका नहीं अने शंका नहीं तो एने भय नहीं। सात प्रकारना भय जे कहेवामां आवे छे एमानो एक पण प्रकारनो भय नहीं अने एना कलश अमृत चंद्राचार्य भगवाने रच्या छे। एमां पहला कलशनी अंदर आलोक अने परलोकनो भय नहीं एनी वात आवी। ते पछीथी एने वेदनानो भय नहीं एनी वात आवी અને અત્યારે અરક્ષાનો ભય નથી એની વાત ચાલી રહી છે। હવે 158 ની અંદર અગુપ્તિનો ભય નથી એ વાત આવે છે। તો સમયસારના અહીંયા 158 માં કળશમાં કહે છે કે હવે અગુપ્તિ ભયનું કાવ્ય કહે છે એના શ્લોકાર્થમાં કહે છે કે ખરેખર વસ્તુનું સ્વરૂપ જ अर्थात निज रूपज वस्तु नी परम गुप्ती छे। वस्तु नु स्वरूपज गुप्त छे। आ भगवान आत्मा पोते पोताना असंख्य प्रदेश नी अंदर अनंत गुण सहित रह्यो छे ये एनी सत्ता छे अने ए सत्ता मा कोई बीजू प्रवेशी शकतु नथी। ए सत्ता मा बीजू कोई प्रवेशी शकतु नथी एवो ए किल्लो छे એટલે એ ગુપ્ત જ છે એને કોઈ સ્પર્શી શકતું નથી એના સુધી કોઈ પહોંચી શકતું નથી એવો આ ભગવાન આત્મા સદાય ગુપ્ત છે। એટલે ખરેખર વસ્તુનું સ્વરૂપ જ વસ્તુની પરમ ગુપ્તી છે કારણ કે સ્વરૂપમાં કોઈ બીજું પ્રવેશ કરી શકતું નથી અને અકૃત જ્ઞાન અકૃત એટલે કે જે કોઈથી કરવામાં આવ્યું નથી એવું જે સ્વાભાવિક જ્ઞાન એ જ્ઞાન કહો કે આત્મા કહો એક જ વસ્તુ છે કેમ કે જ્ઞાન કઈ આત્માથી જુદું નથી આત્મા વિના જ્ઞાન હોય નહીં અને જ્ઞાન વિનાનો આત્મા હોય નહીં એટલે જે જ્ઞાન કહો કે આત્મા કહો તો કહે છે કે જ્ઞાન પુરુષનું અર્થાત આત્માનું સ્વરૂપ છે જ્ઞાન આત્માની પરમ ગુપ્તી છે માટે આત્માનું જરા પણ અગુપ્તપણું નહીં હોવાથી જ્ઞાનીને અગુપ્તીનો ભય ક્યાંથી હોય। જો અહીંયા જ્ઞાનને ગુપ્ત કહ્યું છે એનો અર્થ માહિતી નથી થતો આપણા અંતરમાં એક જ વાત ચાલ્યા કરતી હોય આ બધું વાંચીએ અને એને જ્ઞાન કહીએ છીએ ને એટલે એમ લાગે કે એ બધું ગુપ્ત ના ના એ વાત નથી પ્રભુ એ તો માહિતી છે। અહીંયા તો જ્ઞાન એટલે પોતે ભગવાન આત્મા જ્ઞાન સ્વરૂપ છે એની વાત છે અને એ તો
ये तो कोई थी पहुंचाए एवो छे ज नहीं। साक्षात तीर्थंकर भगवान केवली परमात्मा पण कोईना पण आत्मा में प्रवेशी सकता नहीं, पहुंची सकता नहीं। एना संबंधी एमने ज्ञान थाय परंतु एनी अंदर कोई पहुंचतु नहीं। एटले ए तो ज्ञान एटले एवो आत्मा ए तो गुप्त छे। ज्ञान आत्मा नी परम गुप्ती छे। माटे आत्मानु जरा पण अगुप्तपणू नहीं होवाथी ज्ञानी ने अगुप्तीनो भय क्यांथी होय? एटले के एने अगुप्तीनो भय होय ज नहीं। ते तो पोते निरंतर निशंक वर्ततो थको सहज ज्ञान ने सदा अनुभवे छे। भावार्थमां पंडित राजमल जी बहुत स्पष्टता करी छे। सरल शब्दों में कहे छे कि गुप्ती एटले जेमां कोई चोर वगैरह प्रवेश न करी सके एवो किल्लो भोयरू वगैरह कि जेमां कोई प्रवेश न करी सके एमां एक गुप्तपणे रहे। तो अहीं कहे छे कि तेमां प्राणी निर्भयपणे वसी सके छे एवो ए किल्लो भोयरू वगैरह एवो गुप्त प्रदेश न होय पण खुल्लो प्रदेश होय तो तेमां रहेनार प्राणी ने अगुप्तपणा ने लीधे भय रहे छे। ज्ञानी जाने छे के वस्तुना निज स्वरूप में कोई बीजु प्रवेश करी शकतु नथी। ज्ञानी क्या रह्यो छे? ज्ञानी आत्माने विषे रह्यो छे एटले ए तो गुप्तपणे ज छे। वस्तुना निज स्वरूप में कोई बीजु प्रवेश करी शकतु नथी। माटे वस्तुनु स्वरूप ज वस्तुनी परम गुप्ति अर्थात अभेद किल्लो छे। पुरुषनु अर्थात आत्मानु स्वरूप ज्ञान छे। ते ज्ञान स्वरूप में रहेलो आत्मा गुप्त छे कारण के ज्ञान स्वरूप में बीजू कोई प्रवेशी शकतु नथी। आवु जाणता ज्ञानी ने अगुप्तपणा नो भय क्यांथी होय? एने अगुप्तपणा नो भय होय नहीं। ते तो निशंक वर्ततो थको पोताना स्वाभाविक ज्ञान स्वरूप ने निरंतर अनुभवे छे। ए रीते 158મો કળશ છે। પંડિત રાજમલજીએ ખંડાન્વય સહિત અર્થ લખ્યો છે, આપણે લઈએ। એમાં કહે છે કે સમ્યક દ્રષ્ટિ જીવ જ્ઞાનને અર્થાંત શુદ્ધ ચૈતન્ય વસ્તુને નિરંતર અનુભવે છે, આસ્વાદે છે। એની જ્ઞાનને અનુભવે છે એટલે એનો આસ્વાદ આવે છે। કેવું છે જ્ઞાન? અનાદિ સિદ્ધ। ज्ञान अनादि सिद्ध छे। वळी केवू छे? तो के शुद्ध वस्तु स्वरूप छे। वळी केवू छे? तो अखंड धारा प्रवाह रूप छे। अने केवो छे सम्यक दृष्टि जीव? तो कहेशे के वस्तु ने जतन थी राखवी, नहीं तो कोई चोरी जसे एवो जे अगुप्ति भय, एवा अगुप्ति भय तेनाथी रहित छे। कोण? सम्यक दृष्टि जीव। ए अगुप्ति भय थी रहित छे। आ कारण थी शुद्ध जीव ने कोई प्रकार नु अगुप्तीपणु नथी। सम्यक दृष्टि जीव ने मारु काई कोई छीनवी न ले एवो अगुप्ती भय क्यांथी होय? अर्थात होतो नथी। सा कारण थी? तो कहे छे के निश्चय थी जे कोई द्रव्य छे तेनु जे काई निज लक्षण छे ते सर्वथा प्रकारे गुप्त छे। साकारण थी? कारण के वस्तुना सत्व में कोई अन्य द्रव्य में संक्रमण करवाने संचरवाने समर्थ नहीं। बीजू द्रव्य आ द्रव्यनी अंदर संक्रमण करे ए संचरे एमा कई फेरफार करे एमा परिणमे एमा भळी जाए एवं कई शक्य नहीं। आत्म द्रव्यनु ज्ञान स्वरूप छे अर्थात चैतन्य स्वरूप छे। तेज ज्ञान स्वरूप केवू छे? कोई ये कर्यू नथी, कोई हरी सकतु नथी, यानी कोई लई जई सकतु नथी। भावार्थ आम छे कि बधाय जीवोने एवो भय होय छे कि मारू काई कोई चोरी जशे छीनवी लेशे, परंतु आवो भय सम्यक दृष्टिने होतो नथी। कारण के सम्यक दृष्टि एवू अनुभवे छे કે મારું તો શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ છે, તેને તો કોઈ ચોરી શકે નહીં, છીનવી શકે નહીં, હરી જઈ શકે નહીં, લઈ જઈ શકે નહીં,
એમાં કોઈ ફેરફાર કરી શકે નહીં અને કોઈ બગાડી શકે નહીં. વસ્તુનું સ્વરૂપ એવું અનાદિ નિધન છે, પહેલેથી એવું છે અને અનંતકાળ સુધી એવું જ રહેવા વાળું છે. જ્યારથી જીવ છે ત્યારથી જ એનું સ્વરૂપ તો એવું જ છે. તો એ રીતે આ 158મો શ્લોક છે. અત્યારે આપણે 157મો શ્લોક કરી રહ્યા છીએ. એક સહેજ પુનરાવર્તન કરી અને એનું અનુસંધાન પ્રાપ્ત કરીએ. અહીંયા 157માં શ્લોકમાં એ વાત ચાલી રહી છે કે જે કોઈ સત્તા સ્વરૂપ વસ્તુ છે તે તો વિનાશને પ્રાપ્ત થતી નથી. જે કોઈ સત્તા સ્વરૂપ વસ્તુ છે તે તો વિનાશને પ્રાપ્ત થતી નથી. એની પહેલા એ વાત કરવામાં આવી કે જીવ વસ્તુને અરક્ષક પણ પરમાણુ માત્ર પણ નથી, એટલે કે એને એ રક્ષાયેલો જ છે, એને અરક્ષક પણ નથી, એને અરક્ષાનો ભય હોઈ શકે નહીં. અને એને માટે આગળ કહે છે કે જે કોઈ સત્તા સ્વરૂપ વસ્તુ છે તે તો વિનાશને પ્રાપ્ત થતી નથી. આ કારણથી અવશ્યમેવ વસ્તુનું અવિનશ્વરપણું પ્રગટ છે, એટલે એનો નાશ નથી. નિશ્ચયથી આવું છે જીવનું શુદ્ધ સ્વરૂપ તે સહજ જ સત્તા સ્વરૂપ છે, અને તે કારણથી જીવના સ્વરૂપની કોઈ દ્રવ્યાંતર દ્વારા સી રક્ષા કરવામાં આવે, એટલે કે એક દ્રવ્યથી બીજા દ્રવ્ય રૂપ થવું એવું દ્રવ્યાંતર, એવા દ્રવ્યાંતર દ્વારા એની રક્ષા કઈ રીતે હોય? કોઈ રીતે હોય નહીં, એ સ્વયં રક્ષિત જ છે, રક્ષાયેલું જ છે, એની રક્ષાનો પ્રશ્ન ઉપસ્થિત થતો જ નથી. એ પોતે પોતાની સત્તામાં રહેલું છે, પોતે સત્તા સ્વરૂપ છે. એ ભાવાર્થ આમ છે કે બધા જીવોને એવો ભય ઉત્પન્ન થાય છે કે મારો રક્ષક કોઈ છે કે નહીં, મને રક્ષણ કોનું, મારી કોઈ રક્ષા કરનારો કોઈ છે કે નહીં. પરંતુ એવો ભય સમ્યક દ્રષ્ટિ જીવને હોતો નથી, કારણ કે તે એવો અનુભવ કરે છે કે શુદ્ધ જીવ સ્વરૂપ સહજ જ શાશ્વત છે અને એની કોઈ રક્ષાની જરૂર નથી. અનંતકાળથી છે અને હજી સુધી અનંતકાળથી એવો ને એવો રહ્યો છે, તો એનો અર્થ જ એ છે કે એને કઈ રક્ષાની જરૂર છે જ નહીં, નહીતર તો અનંતકાળથી એવો ને એવો રહી શકે જ નહીં. જીવ અનંતકાળથી એવો ને એવો રહ્યો છે અને એનો નાશ નથી થયો, તો કોઈ દ્વારા એ રક્ષાયેલો છે? ના, કોઈ અન્ય દ્રવ્ય દ્વારા એ રક્ષાયેલો નથી, પરંતુ પોતાનો એવો સ્વભાવ છે કે એને અરક્ષા છે જ નહીં, એ સ્વયં પોતે પોતાથી જ રક્ષિત છે, એટલે એની બીજો કોઈ રક્ષા કરે એવી વાત જ હોતી નથી. મિથ્યાદ્રષ્ટિ પોતાની મતિ કલ્પનાએ એમ ભયમાં રહે છે, કેમ કે એ શંકા સહિત છે, તેથી સમ્યક દ્રષ્ટિ નિસંક્તિ છે, એને કોઈ શંકા નથી, પોતાના સ્વરૂપને વિશે કોઈ શંકા નથી, એટલે એને એવો કોઈ અરક્ષાનો ભય હોતો નથી. શુદ્ધ જીવ સ્વરૂપ સહજ જ શાશ્વત છે, એની કોઈ સી રક્ષા કરે? તો એ 157મો કળશ છે, એની ઉપર ભુજ ગુરુદેવે જે વિસ્તાર કર્યો છે એનો આગળનો ભાગ આપણે આજે લઈએ છીએ. કળશ પ્રવચન ભાગ 5મો, એના પાના નંબર 73 ઉપર છેલ્લી લીટી, ત્યાંથી શરૂ કરી અને આજે આગળ લઈએ છીએ. સત્તા હોવાવાળી ચીજ શાશ્વત નિત્ય છે, પણ એની નજરમાં ન આવે. જીવની નજરમાં જે વાત નથી આવતી તો પછી શું થાય? સત્તા હોવા વાળી ચીજ શાશ્વત નિત્ય, પણ એની નજરમાં ન આવે ને. ટીકરાળી આનંદ નો નાદ પ્રભુ, એવી શાશ્વત વસ્તુની જેને અંતર દ્રષ્ટિ થઈ તેને કોઈ મને રાખે એવી રક્ષાનો ભય એને હોતો નથી. શરીર રહે ત્યાં સુધી સામગ્રી અનુકૂળ હોય તો મને ઠીક પડે એ માને છે ને. શરીરની છેલ્લી સ્થિતિ સુધી મને અનુકૂળતા સામગ્રીની રહે, પૈસા મકાન બાયડી છોકરા હરખા રહે તો મારી સેવા વિવા કરે, આવું મૂર્ખ નદીથી માને છે.
પણ એવો આત્મા નથી, એ તો પોતાથી રક્ષિક ને પોતાથી સત્તાની અવિનાશી થી છે. એને કોઈ રક્ષક હોય એવો એને ભય નથી. શા કારણ થી? તદ્બી જ્ઞાની સમદ્રષ્ટિ જીવને મારો રક્ષક કોઈ છે કે નહીં એવો ભાઈ ક્યાંથી હોય? અર્થા નથી હોતો. મુદગવ, હથિયાર, ભાલા એવી ચીજ હોય તો મારું રક્ષણ તો કરે, કારણ કે કોઈ મારવા આવે તો ભાનું હાથમાં રાખે તો તમારું રક્ષણ. પણ તારું એક તો તું કોણ? પણ સહી તું છો મારો આવે ને હાથમાં ભાલો ભાલો હોય ને, એટલે મારી આવી ન શકે, એટલે મારું રક્ષણ થયું. કોનું પણ શરીરને પણ રહેવું છું તો રહ્યું છે, તારે લઈને નહીં, એ મારવા માર્યું નહીં માટે નહીં, અને એને લઈને તારું રક્ષણ થયું આત્માનું તો ત્રણ કાળમાં છે નહીં. ધાલા રાખે છે, શું કહેવાય ઓલી ધાલ, ધાલ ધાલ રાખે ને મૂર્તિ પોતાના રક્ષણ માટે, એટલે કોનું રક્ષણ? આ શરીરનું. એ ધર્મી ને એવા ભાલા ને એવા બાન ને શું કીધું? ધાલ ધાલ એની એને જરૂર નથી. શાશ્વતી ધાલ પડી છે એને રાખે કોણ એને? અરે કેમ બે વાત, ક્ષણમાં નાશવાન જુઓ ને, ક્ષણમાં દેહ પલટી જાય ત્યારે તો હાડફેર નું કેટલા સાંભળીશ હમણાં. પેલા એમ કેતા પહોંચ્યા હાથ વાર પેલા કે ભાઈ ને પાટિયા ભ્યા, એવું કેતા પાટિયા ભ્યા, અત્યારે હાડફેર એમ નામ આવ્યું, હાડ નો એટક. બીજી વાર આવ્યો ને, ચલો વાર આવ્યો, બીજી વાર આવ્યો ભાઈ ને, બીજી વાર આવ્યો તમારે શેઠ સાહુજી, 40 કરોડ હમણાં આવ્યા હતા 3-4 મહિના પેલા, 40 કરોડ રૂપિયા હમણાં આવ્યા હતા, બેઠા હતા, મરી ગયા અત્યારની તારીખે, ધોઈને 60 વર્ષની ઉંમર, 40 કરોડ રૂપિયા અત્યારે મને આવ્યા છે વ્યાખ્યાન અહીં, ભાઈ ભાઈ બધા તો ખુરશી 66 વર્ષની ઉંમર, હા 22-23 60 ને 22 તો કોઈ કે છે, હાલે કે ક્ષણમાં મોટા ડાક્ટરો, મોટો 40 કરોડ એના ડાક્ટર એવા સદાય એની સુવિધામાં હોય છે, એવો મોટો માણસ, મોટો માણસ હતો. એના બંગલામાં રહી આવ્યા છે ને વ્યાખ્યાન આપ્યા છે ને ત્યાં બધા વ્યાખ્યાન, કલકત્તા, દિલ્હી, બાકી એને ગામ છે ઘરનું એક, શું કેમ કે દાલમિયા નગર, આખું નગર એને પોતાને છે, આખું શહેર એને ત્યાં ગયા હતા, ત્યાંય હતા વ્યાખ્યાનમાં હતા. પણ આ બહારની ધંજાળ આડી આ નિર્ણય કરવાના વખત ક્યાં છે બાપા? મારી નાખ્યા મોહે કેતો નહીં ભગવાનજી, મોહ ની લાવ હે. હા 25મી તારીખે આ નો એ પટાયો લઈ જાય સ્પિતાલ, 28 વાળે બે છૂટી ગયેલી હોય ધૂળ છે. હા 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 બાપુ, એ તો દેહ છૂટ્યો પણ તું કઈ નાશવાન છો? અંદર તારું મરણ થયું છે, એ તો દેહ નો વિયોગ થયો, એને દુનિયા મરણ કહે છે, પણ તારો તને વિયોગ થયો. હા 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 શાશ્વત અનાદિ અનંત નિત્યાનંદ સત્સત્તા
એનો એને વ્યૂહ કીધો હોય કે જેથી એને રક્ષાની જરૂર પડે. અરક્ષક છે, પોતાથી પોતે રક્ષક છે, પરથી રક્ષક છે એવું છે નહી. જેની વાતો ભાઈ ધર્મ થી જેવી છે. અને 22 કલાક પાપ કરે આખો દી, 23 કલાક ધંધા બાયડી છોકરા હાસવા નહીં, કલાક મળે સાંભળવા જાય કુગરું લૂંટી લે. અંદર શ્રીમદ કે છે કલાક સાંભળવા જાય કુગરું લૂંટી લે, એટલે એને વ્રત કરો ને તપ કરો ને તમારે ધર્મ થાય. બિચારા નું જાય જિંદગી છે. શ્રીમદ એમ કે છે જાત્રા પાત્રા કરો તમારે ધર્મ થઈ છે. અરે આત્મા શું ચીજ છે એની ખબર નમો. આ બધા રખડ પટ્યું એમાં ધર્મ માની લીધો. રાગ ની મંદતા કરે તો પુણ્ય છે, શુભ ભાવ છે. અને શુભ ભાવ તે વેદન માં ઝેર છે. આટલી વાત ભાઈ. અમૃત સાગર ભગવાન અંદર. હા તો યાદ આવી ગયા આંધ્ર દેશ નું કે દરિયો ઊંચો બહુ 50 માઇલ માં તો લાંબો, 10 માઇલ પહોળો, 19 ફૂટ ઊંચો પાણી નું દો આંધ્ર દેશ માં. આમ તો કહેવાય છે મેરામણ માજા ન મૂકે. ચેલૈયો નથી આવતું, ચેલૈયો આવે છે ને એનો એ તો વાતો ગોઠવી છે. બાવો આવ્યો હતો ને એના બાપ ને કહ્યું કે માંસ જોઈએ, માંસ પણ કોનો તારા છોકરાનું માંસ. હવે છોકરાને બોલાવો ચેલૈયા. ચેલૈયો ભણવા ગયેલો, બીજી વાત છે એકદમ ગોઠવેલી. એને ચેલૈયાને ખબર પડી હે બિલકાની છે ને, બિલકામાં છે, બિલકાની ખબર છે બધી ખબર કે આ ગામને શું બધી હજી બધી વાત મૂકવાય કે. પછી ચેલૈયા ખબર પડે તે બોલે છે, ભાગું તો મારી ભૂમિકા લાજે, ભાગું નહીં મારો બાપ કરે ત્યાં હું જઈશ. ભાગું તો મારી ભૂમિકા લાજે, બોરિંગ ન જડે ભાર. બોરિંગ ભોઈંગ એટલે સર્પ. એ કે છે ને અહીં સર્પ નથી, નીચે નાગકુમાર દેવ છે, ભવનપતિ ના નાગકુમાર દેવ છે. એને લોકો ધર્મ કે આને સર્પે ધર્મ બોરિંગે જારી રાખ્યો છે પૃથ્વી ને. ગપે ગપ બધા છે. હા કે છે ને એ લોકો એ મેરા મન માજા ન મૂકે, એ ચેલૈયો સત ન ચૂકે. મેરામણ માજા ની વિચાર આવી ગયો તમામ મેરામણ માજા મૂકી દીધી મારે. ગામના ગામ ખરાથી નહીં, પાણી 19 ફૂટ આમ ઊંચો અને 50 માઇલ આમ લાંબો, 10 માઇલ આમ પહોળો. આમ બોલીને હા ઠીટી પૂરી થાય દેહની. એ તમારે પ્રસંગ આવે આવે ના આવે, એ સંયોગ એવા બને એમાં કોઈ કર્યા કોઈ ના થાય ને, રોક્યા કોઈ ને રોકાય નહીં. આ હા હા જે પ્રભુ ની મર્યાદા આત્મા ન રોકે એની મર્યાદા જે શાશ્વત છે એને કોઈ રક્ષક હોય તો રહે એમ નથી. એ તો સત સ્વરૂપ અનાદિ અનંત ભગવાન બિરાજે છે. ધર્મી ને દ્રષ્ટિમાં શાશ્વત આત્મા દ્રષ્ટિમાં તરો રહે છે. સમજાણું કઈ આવી વાતો ત્યાં મુંબઈમાં ક્યાં સાંભળવા મળ્યો નથી ત્યાં.
મુંબઈ જોયું છે ને ઘણી વાર, ધંધા માટે આવ્યો હતો પેલા તો અડેટની સાલ 60 સાલ પાલીથી માલ લેવા આવતો મુંબઈ, તમારા જન્મ પેલા ની વાત, 60 ને 68 છેલ્લા 68 માં આવ્યો હતો મા મહિનો, ફોગુન ચોખા ને લીધી હતી મેં, ફોગુન ચોખા ને ખજુર ના વાળિયા ને બધું મોટો વેપાર હતો, પણ આ તો 68 ની વાત છે, કેટલા વર્ષ થયા, 5 6 છે, ધૂળ ધાણી ને વાપરી બધા વેપાર કર્યા 5 વર્ષ હો દુકાન નો, હું કીધું ભાઈ આપણને હવે આમાં કઈ રૂકતું નથી આપણે, હે હા સારું છે ને દુકાન, મોટી દુકાન ત્યાં દુકાન, દુકાન ની કારણે 30-35 લાખ રૂપિયા છે, 3-4 લાખ ની કેદાર છે, 3 છોકરાઓ છે, ઓણ વેચાઈ ગયું, એ ધૂળ ને ધાણી બધું આ હાથમાં શાશ્વત ના ભાન વિના બધા ફાફા ફાફા છે, હા એ કે છે સમ્યક દ્રષ્ટિજી મને મારો કોઈ રક્ષક હોય છે કે નહીં એવો ક્યાંથી હોય, કારણ જે વસ્તુ તો રક્ષક પણ હું પરમાણુ માત્ર પણ નથી એને રક્ષક, હા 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 એ તો રક્ષક જ છે તિખાવડી, એને એક રજકણ કે કોઈ હોય તો રક્ષક રહે, પરમાણુ માત્ર કોઈ અરક્ષક નથી, એ મરતા આમ સ્વજન ના ભેગા ટૂંક થયા હોય, આ હા તે બી નથી એ કરી, મુંબઈ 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 નહીં તો નાનાભાઈ નો કાકા ને દીકરી પૂજાભાઈ ને દીકરો અમૂલ રાજકોટ, રાજકોટ રાજકોટ નાનાભાઈ કરોડપતિ એનો કાકા ને દીકરો હતો ઉમર નવી પરણેલો, અને છેલ્લે આઝાદી અને મોટું કુટુંબ આખો ઓરડો ભરાઈ ગયો, હું ગયો મન મારા દર્શન કરવા, પણ હાથ લીધે જ આયા નવી પરણેલો, 2-3 ભાઈ જોડી નાનાભાઈ ના ભાઈ નતા, બે ત્રણ ભાઈ આંખ માં ત્યાં હું હલ્યા જમી છે, ત્રણ ભાઈ ત્રણેય ભાઈ ઉભા થાય કરોડપતિ, હા 2-3 ભાઈ મોહનભાઈ, હા હા બોલો લીધે જાય, હા બે બાજુ ન્યુમોનિયા, હા લેતા હા રાજ અંદર થી અંદર એ બધું કુટુંબ કબીલો આખો કોરડો ભરાઈ ગયો, બધા પૈસા વાળા ગ્રસ્ત ધૂળે કોઈ રાખ્યો નહીં, આંખ માંથી આમ હાર્યા જાય અંદર, હા હા મા સાંભળાવો મંગળી, પણ મંગળી સાંભળાવો તો એને બચારાને અંદર ચો, હા હા મેજરભાઈ જરી હાથમાં કઈક હતું, કઈક મારા ને વાળો હાથમાં, પણ એ હાથે કઈ કામ કરતો નતો, મેજરભાઈ ના હાથમાં નહીં, હા કઈ સાલ ની 95 99 99 નહીં તમારે 99માં 99 ની વાત છે, આખો કહ્યું કુટુંબ ઓરડો ભરાઈ ગયો સાધે ને, બસ ઉડી ગયા દેહ છૂટી ગયો, બધા ઉભા ઉભા જોવે નાના ભાઈ મેજરભાઈ કરોડો પૂછ્યું આંખમાં ત્યાં સુધી ધારા, કાકાનો દીકરો કોણ શરણ છે બાપા, મફત નો ફાફા મારીને મરી ગયો, હા આત્મા પોતે અરક્ષક છે જોયું, પરમાણુ માત્ર પણ હું અરક્ષપણું નથી એમ કે છે, જરીએ પણ અરક્ષપણું નથી, પૂરણ રક્ષપણું પોતાનું સ્વરૂપ છે પોતાનું એમ કે છે, હા હા શાકાંતિ નથી, જે કોઈ સત્તા સ્વરૂપ વસ્તુ છે લો, હા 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 પેલી લીટી છે હોવા વાળી ચીજ છે, સત્તા છે હોવા વાળું તત્વ છે, એનો નાશ કેમ કેમ હોય, વસ્તુ છે એ તો વિનાશ ને પ્રાપ્ત થતી જ નથી, હા હા વસ્તુ હોવા વાળું સત્તા ભગવાન છે,
એની તો વસ્તુ સ્થિતિ થી કોઈ દી ના થતી નથી. આ નિયતમ વસ્તુ સ્થિતિ વ્યક્તા. આ કારણ થી જરૂર વસ્તુનો અવિનાશ પણ પ્રગટ થયા. સત્તા છે ભગવાન, આત્મા છે ને, છે અવિનેશ્વર છે. એની સત્તા ને કોઈ નાશ કરી શકે એવું છે? હા હા, વસ્તુનો અવિનાશ પણ પ્રગટ છે. નિશ્ચય થી આવું છે જીવનું સુખ સ્વરૂપ તે સ્વયં એ સતો. એ સ્વભાવ થી જે ચીજ એવી છે. હા હા, આ પરમાણુ છે, પરમાણુ આ રજકણ એ પણ મૂળ પરમાણુ શાસ્ત્ર જ છે. એની અવસ્થા બદલાય, લોહી ની, પેલા લોટ ની, ઘઉં ની, ધૂળ ની, એ બધી અવસ્થાઓ હતી. પરમાણુ જે મૂળ છે એ તો શાસ્ત્ર છે. હા, અવસ્થા બદલાય એમ ભગવાન વસ્તુ તરીકે તો શાસ્ત્ર છે. એની અવસ્થા વર્તમાન દશા બદલાય, પણ દશા બદલતા વસ્તુ બદલી જાય છે એમ નહીં. વસ્તુ તો એવી ને એવી ટીકાવ, આનંદ નું દો પ્રભુ. નિશ્ચય થી આવું જીવનું શું સ્વરૂપ થી સહજ સત્તા, સહજ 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 જ સ્વાભાવિક જ છે, તે સ્વાભાવિક થી સત્તા ટીકાવ છે કે છે. મરી જાઉં છું, હું કોણ મરે એ બાપા તને ખબર નથી. હા, કોઈ જીવના સ્વરૂપ થી ની કોઈ દ્રવ્યાંતર દ્વારા શિષ્ય રક્ષા કરવામાં આવે શું કે છે? ભગવાન આત્મા સત્તા શાશ્વત છે, એને અનેરા દ્રવ્યની કારણે રક્ષા સ્થિતિ થાય. એના અનેરા આત્મા સિવાય અનેરા દ્રવ્યની રક્ષા સી રીતે હોય? આ હા, છે ને અનેરા દ્રવ્યની રક્ષા સી રીતે હોય? ભાષા દ્રવ્યાંતર છે ને, અનેરા પોતે વસ્તુ છે, એને અનેરી ચીજ થી રક્ષે તો રહે એવી ચીજ છે નહીં. એક રે દિવસ એવો આવશે જાણે જન્મ નહોતો. કાઢો રે કાઢો રે એને સૌ કહે જાણે જન્મ નહોતો. હા હા, દેહની સ્થિતિ નાશવાન, વસ્તુ ક્યાં નાશવાન છે? સગી નારી રે તારે કામની એવું બી ઠગ ઠગ જોવે, આરે કાયામાં હવે કઈ નથી એમ ધ્રુસકે ધ્રુસકે રોવે. હા, નાશવાન ચીજ ને નાશવાન દેખીને મારા રોવે. અવિનાશી ચીજ ની એને ખબર ન મળે અંદર. આમ જો કોઈ નજર કરે ત્યાં અરે આ તો કઈ ન મળે. હાય હાય, હવે કઈ પૂછવાનું જ ન મળે કે શું અમે પાછળથી કર્મું કરવાનું. પણ એ ક્યાંક જો એનું પૂછ્યું પણ એની સ્થિતિની દશા કેવી હતી તેનાથી કારણે ક્યાં જન્મ કેવે અવતારે ગયો એનું જોયું કોઈએ? એ મરીને નરકે ગયો ઢોર માંગ્યો એને ક્યાં પડી છે? એને તો વર્તમાન પોતાની સગવડતાનું સાધન મજૂર હતો, એ સગવડતામાંથી ગયો એને રોવે છે. એ મરીને ઢોર માંગ્યો ક્યાં એને ક્યાં સ્વપ્ન નામું છે? એવી વાતો છે બાપુ. દ્રવ્યાંતર દ્વારા શું કીધું? અપરે છે ને
ભગવાન આત્મા શાશ્વત વસ્તુ છે એનું જ્યાં અંતરમાં સમ્યક દર્શન થયું, સત્ય દર્શન થયું, એવા ધર્મીને કોઈ દ્રવ્યાંતર અનેરા દ્રવ્યથી રહેતો હું રહું એવો એને ભય હતો. દ્રવ્યાંતર પોતાના દ્રશ્ય અનેરા વસ્તુથી રહે એ ચીજ છે નહી. હા હા હા, આવી વાત લખવા શી રક્ષા કરવા આવે ભાવાર્થ. બધા જીવોને એવો ભય ઉત્પન્ન થાય મારો કોઈ રક્ષક કોઈ છે કે નહીં, અરે મને કોણ રાખે, છોકરાઓ બોલે પૈસાના ઢગલા કરકે એવું આવશ્યક છે. પાપ કરીને પૈસાના ઢગલા કરીને મરતા ઢગલો કે માર પ્રાર્થના કરી મેં તારે માટે જિંદગી ગાળી તો તારે કઈક રક્ષા તો કર. એવું આવે છે શાસ્ત્ર શાસ્ત્ર સુગ્રામ આવે છે. એ વાત વૈરાગની હોય એના માત્ર દ્રષ્ટિ નું ફેર છે. મોટા ઢગલા કરી આવજા. હા, સિકંદર નહી અબજો રૂપિયા ફેરા કરી લૂંટી લૂંટી નહી મરતા. હું હાથ ઉઘારા કરી હું જાઉં છું, મારી પાસે કાંઈ આવતું નથી, મારા રક્ષણ શું કહેવાય વરખાસન ખાનારા હકીમો ઉભારો મને તમે રાખી શક્યા નથી, અબજો રૂપિયાના. પછી કઈ મારો જનાજો એ હકીમો ને કંધે ઉભરાવજો, મારા વરખાસન ખાધા પણ મને ન રાખ્યો એને, તો આ જનાજો ઉભરાવજો એટલું તો કરજો કે. તો કે છે પ્રભુ આત્મા. હા હા, મારો કોઈ રક્ષક કોઈ છે કે નહીં એવો ભાઈ સમય દર્શન જીવનો હતો નથી. હા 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 હા, કારણ એવો અનુભવ કરે છે કે હા હા હા, ધર્મી જીવ આત્માના જ્ઞાન કર્યા છે જેને. હા હા, આત્મ જ્ઞાન જેને કર્યું છે, આત્માનું જ્ઞાન કર્યું છે. હા હા, તે એમ અનુભવે છે કે શુદ્ધ સ્વરૂપ સહજ શાસ્ત્ર છે મારો પવિત્ર પ્રભુ ભગવાન. ત્રિકાળી વસ્તુ સ્વાભાવિક જ શાસ્ત્ર છે, એને કોઈ રાખે તો રહે એવી કોઈ ચીજ છે. હા હા, આ નિર્જરા છે અધિકાર. ધર્મી જીવને પોતાના આત્માની શાશ્વત ચીજના આશ્રયથી વેદન જે થયું એમાં એને થયું કે આ તો શાશ્વત ચીજ છે, એને રાખવું કહે એવું છે નહી, સહજ જ શાશ્વત છે, સ્વભાવે જ શાશ્વત છે, સ્વભાવે જ કાયમી રહેલી ચીજ છે. એટલે સ્વભાવથી જ કાયમ રહેલી ચીજ છે એને હવે રક્ષા કોઈ કરનાર તો રહે એવું કઈ છે, મારી ધર્મીને કઈ ત્રાસ નથી, કોઈ રાખે તો રહે એનો ભય નથી, હું રક્ષિત જ સદાય ટીકાવું છું. સમજાણું કઈ? હા હા, મરતા સુધી સગવડતા રાખો, મકાનની પૈસાની છો નોકરોની એવા સારા કે છેલ્લા બે છૂટે ત્યાં સુધી આપણી સગવડતા રહે, કઈ નહીં રે સાંભળીને મોઢા ફાટી જશે ત્યાં તારા. હા હા, એ કે છે ધર્માત્માને જેને આત્મજ્ઞાન થયું છે એને આત્મા શાશ્વત ભાષે છે. કોઈ પણ રાગના કાળમાં પણ એ તો ભેદ જ્ઞાનમાં આત્મા શાશ્વત ભાષે છે. સમજાણું કે આ શુભ ને શુભ ભાવ હો પણ એ વખતે પણ આત્મા તો એનાથી બિન શાશ્વત ભાષે છે. એને પૂર્વના કર્મના કારણો આવે એ બધા ખરી જાય છે એમ કે નિર્ધારાધિકાર છે ને, અશુદ્ધતા જરી થાય ખરી જાય છે, કર્મનો સંયોગ આવે એ છૂટો પડી જાય છે.
પોતાની દ્રષ્ટિ શાશ્વત ઉપર હોવાથી અશાશ્વત ચીજ એને સંયોગ આવે છૂટી પડી જાય. એની આજે રહેતી એનું નામ ધર્મી અને નિઝા કહેવામાં આવે છે. એકસો અઠાવન કળશ છે. સ્વમ રૂપમ કિલ વસ્તુનો અસ્તિ પરમાગુપ્તિ સ્વરૂપે નયત શક્તમ કોપી પર પ્રવેશતમ અકૃતમ જ્ઞાનમ સ્વરૂપ ચું અશ અગુપ્તિ અતો ન કાંચનમ ભવે તદભી કુતો જ્ઞાનીન નિશંક સતતમ સ્વયં ચ સહજમ જ્ઞાનમ સુદાવિરંતિ. અહીંયા નિર્દ્રાનો અધિકાર છે. નિદ્રા એટલે આત્માના અનુભવથી આત્મા વસ્તુ છે એ ત્રિકાળ જ્ઞાન અને આનંદ સ્વરૂપ છે એનો અનુભવ, એની દ્રષ્ટિ થતા એનો અનુભવ વેદનમાં અને જ્ઞાનનો આનંદનો અંશ વેદનમાં આવે એને આ સમ્યક દ્રષ્ટિ અને ધર્મી કહે છે. એને પૂર્વના કર્મ નિર્દ્રી જાય છે. અશુદ્ધતા થોડી હોય એ પણ ગળી જાય છે. અને શુદ્ધતાના સ્વભાવનો આદર છે પૂર્ણ અંતરદ્રષ્ટિમાં, તેથી શુદ્ધતા પણ વધી જાય છે. પર્યાયમાં શુદ્ધતા વધે છે એના નિર્દ્રા કહે છે. બધી ભાષા અજાણી બધી લાગે. હા, અહિયાં નિર્દ્રાનો અધિકાર છે ને. તો નિર્દ્રા એટલે નિવિશેષે જરવું. શેનું જરવું? કે કર્મનું જરવું, અશુદ્ધતાનું ગણવું એ નાસ્તિથી છે. અને શુદ્ધતાની વૃદ્ધિ થવી એ અસ્તિથી છે. એ નિર્દ્રા એને કહેવાય છે. કોને હોય? જેને આ આત્મા સચિદાનંદ પ્રભુ નિત્ય ધ્રુવ દ્રષ્ટિમાં લઈ અને જેણે તેનું વેદન કર્યું છે. આવી વાત છે. અનાદિથી અજ્ઞાની એ પુણ્યપાપના ભાવ જે કૃત્રિમ વિકાર અને એના ફળ તરીકે આ સંયોગી ચીજો એ મારા એમ માનીને મિથ્યાતને સેવે છે, મહા અધર્મની દ્રષ્ટિને સેવે છે. સમજાણું કાંઈ? એને અધર્મ વધે છે, કર્મનું બંધન એને થાય છે, અશુદ્ધતા વધે છે. એટલે અધર્મ વધે છે. શુદ્ધતા તો છે નહીં. ધર્મી જીવની શરૂઆતમાં એ અહીં કહે છે, જુઓ, સ્વજ્ઞાન સદા વિનંતી. સમ્યક દ્રષ્ટિ જીવ પ્રથમમાં પ્રથમ જેને ધર્મની શરૂઆત થાય છે, જન્મ મરણના અંતના આરા જ્યાં આવ્યા છે, એવી અંતર ચીજને જેમાં ભાવ અને ભવના ભાવનો અભાવ, એવો ભાવ, ભગવાન આત્મા શુદ્ધ ચૈતન ગંધ છે, અતિન્દ્રિય આનંદનો પિંડ છે, એ વસ્તુ વિતરાળ મૂર્તિ છે. એમાં ભાવ અને ભવના ભાવનો એમાં અભાવ છે. એવા
राग ने भवना भाव स्वभाव एवं स्वरूप एवं जेने दृष्टि में लईने वेल्यू छे आ जेनी बात छे भाई निर्णय निर्णय कहे तो नहीं निर्णय तो एने कहिए ये तो विकल्प सहित जी निर्णय होय पहलो विकल्प सहित आ चीज आई है वो निरपण ये कहीं वास्तविक निर्णय नहीं वास्तविक निर्णय तो पूर्णानंद नो नाद प्रभु जेनी दृष्टि में आवता जेना आनंद गुणनी संख्या दरेक नो अंश व्यक्तपणे वेदावामां आवे त्यारे एने सम्यक दर्शन नो निर्णय कहेवामां आवे જેની વાત છે ભાઈ દુનિયા થી આખી બીજી વાત છે એ કે છે જો સો એટલે તે કોણ તે સમ્યક દ્રષ્ટિ જીવ જેને પૂર્ણ આનંદ સ્વરૂપ ભગવાન જેની જ્ઞાનની વર્તમાન પર્યાય દશામાં જણાઈ ગયો છે અને જાણીને એને પ્રતીત કરી છે કે આ આત્મા પૂર્ણ આનંદ છે એ હું આવી વાત છે જેને આત્મા અનંત ગુણનો પિંડ પ્રભુ શુદ્ધ ચૈતન ઘન એનું જેને પ્રતીત ને અનુભવ થઈને વેદન થયું છે એને અહીંયા સંગત દ્રષ્ટિ કહે છે સરચું બહુ રૂપિયામાં તો કઈ નહીં આવે એમાં દૂર ભેગી થઈ જાય પુણ્ય લઈ ત્યાં કઈ પુરુષાર્થી મળે છે એવી ચીજ છે ને કઈ હા તો અનંત પુરુષાર્થ છે પ્રભુ પૂર્ણ પૂર્ણ જેની વર્તમાન દશામાં અંશપણું છે જ્ઞાનનું રાગનું છે યુદ્ધરાગ એ અંશપણાને પૂર્ણ રીતે હું છું એમ અનાદિથી માન્યું છે એ અંશ છે તે હું છું એમ માન્યું છે એનું નામ જૂઠી મીઠ્યા દ્રષ્ટિ કહેવામાં આવે છે પણ અંશ છે જેનો એ આખી ચીજ અંશી વસ્તુ નિત્યાનંદ પ્રભુ છે એની પ્રતીત અને જ્ઞાન કરીને વેદન એનો લાભ મળું ત્રણ ભૂલ થયા ને કે પૂર્ણ આનંદ સ્વરૂપ છે તેની જ્ઞાન કરી તેનું પ્રતીત કરી અને તેનું ચારિત્ર એટલે વેદન નો અંશ લાભવો એમ કેવું છે સમજાણું કઈ ધર્મ ચીજ બાપુ મોંઘી છે અલૌકિક છે અને એની દરકારી જીવને ક્યાં પડી આ દુનિયામાં બારમાં મોટપમાં મરી ગયા એમને મોટપ ચીજ તો અંદર મોટી ભગવાન છે અંદર સાક્ષાત પરમાત્મા સ્વરૂપ જ પોતે છે અંદર સમજાય છે કાંઈ એવા પરમાત્મા સ્વરૂપ પૂર્ણ સ્વરૂપ શુદ્ધ સ્વરૂપ જીન સ્વરૂપ વિતરાગ સ્વરૂપ અખંડ સ્વરૂપ અભેદ સ્વરૂપ સામાન સ્વરૂપ એક સ્વરૂપ આ બધા એના વિશેષણ છે એવા સ્વરૂપને જેણે જાણ્યું છે માન્યું છે અને અંશે વેદ્યું છે એને અહીંયા સમ્યક દ્રષ્ટિ કહીએ સમજાણું કઈ એ જીવને શુદ્ધ ચૈતન્ય વસ્તુને સદા વિનંતી એ તો શુદ્ધ ચૈતન્ય જ્ઞાયક મૂર્તિ પ્રભુ પવિત્રતાનો પિંડ એને ધર્મી સમ્યક દ્રષ્ટિ જીવ સદા તેને અનુભવે છે
રાજ ને અનુભવતો નથી. અનાદિથી રાગ દયાદાન વ્રત કે કામ ક્રોધના ભાવ એનું કર્મ ને વેદવું એ મિથ્યા દ્રષ્ટિપણું છે. એની જાત જે છે એ વેદવામાં આવી નહી, જેની વાત છે. એ આત્મા અંદર પ્રભુ જેમ નિર્મળતા સ્ફટિક ધણી, જેમ સ્ફટિક નિર્મળ હોય છે, સ્ફટિક રતન જોયું છે કોઈ દી? આપણે મૂર્તિ સ્ફટિક છે, એ તો આવો સ્ફટિક નો પથ્થર આપણે જોયા છે ભાઈ જામનગર, જામનગરમાં 91માં ડાક્ટર ત્યાં હતા ને ભાઈ, કેવા પ્રાણ જેવું ડાક્ટર, મોટા ડાક્ટર આપણા, 2000 નો પગાર હતી દી. એને એક સોની ગાથા ચાલતી હતી સમયસર ની, જામનગર બધા આવ્યા હતા સાંભળવા. પછી કે જામ સ્ફટિક ને એને પૈસે બતાવ્યું, આવું સ્ફટિક સાવડું. એમ જેમ નિર્મળતા રે સ્ફટિક તણી, તેમ જ જીવ સ્વભાવ રે. ભગવાન આત્માનો સ્વભાવ નિર્મળ સ્ફટિક જેવો નિર્મળ છે. અરે શ્રીજી નો વિરે ધર્મ પ્રકાશિયો, પ્રબળ કષાય ભાવ રે. જેમ નિર્મળતા રે સ્ફટિક તણી, એ સ્ફટિક ની નિર્મળતા તો જળની છે, આ ભગવાન ની નિર્મળતા જ્ઞાન પ્રકાશ ની છે. જેનો જ્ઞાન પ્રકાશ અંદર પૂરણ ભર્યો છે, આ એની નિર્મળતા નું જ્યાં અંદર ભાન થાય, એ સ્વને જ્ઞાન માં જ્ઞેય બનાવીને તેને જાણે, અને જાણીને પ્રતીત કરીને અંશે વેદે, એ જીવ સદાય અનુભવે છે આત્માને, એમ કહેવામાં આવે છે. અજ્ઞાની અનાદિથી પુણ્ય ને પાપ ને વિકાર પરને તો એ વેદી શકતો નથી. શરીર ને માઉસ હાડકા ચામડા અને હું ભોગ આત્મા રૂપી છે. ફક્ત પર પદાર્થ ને અનુકૂળતા કલ્પી અને રાગ કરે તેને ભોગવે, પ્રતિકૂળતા ચીજ ને લક્ષમાં લઈ કે પ્રતિકૂળ છે, મીઠી સર્પો દુશ્મન, એને પ્રતિકૂળતા કલ્પીને દેશ ને વેદે, એ ચીજ ને ન વેદી શકે. આ પૈસા ને વેદી ન શકે, પણ પૈસા મને મળ્યા એવી જે મમતા, એ મમતા ને વેદે. બીજી વાત છે તો બધી આખી દુનિયા થી જાજુ. હા હા કે છે કે ભગવાન અંદર આત્મા સ્ફટિક જેવો નિર્મળ આનંદ, પણ એને જે રાગ છે પુણ્ય પાપ નો, એ રાગ ની એકતા બુદ્ધિ માં એને તાળા માર્યા ખોલવાના, અને જેને તળા એને ખોલી નાખ્યા, રાગ ની એકતા તોડી નાખી, અને સ્વભાવ ની એકતા જેને પ્રગટ કરી, એ કપાટ ખુલી ગયો અંદર. એ ચૈતન નિધાન જેને નજરૂ માં આવ્યા. સમજાણું કાય એને સંયક દ્રષ્ટિ કહીએ, કે જેવી ચીજ હતી તેવી પ્રતીત યથાર્થ જ્ઞાન કરીને કહ્યું, અને એનો અંશ વેદનમાં આવ્યો, એ સદા વેદનથી, એ નિરંતર વેદે છે, જોયું આસ્વાદે છે. હા જાણી પ્રતીત કરી અને આસ્વાદે છે. હા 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 હારો આવી વ્યાખ્યા હોય ધર્મની.
હજી તો છકાય નહીં, દયા પાવાનું વ્રત કરો, અપા કરવી ચોવીયાર કરોડ કનમો ન ખાવાનું. હે છકાય માં પૂતી નહીં, પૂતી સિવાય પર. છકાય માં પૂતી આવે છે અંદર, એની દયા પાડવી કે એને રાગ થી ભિન્ન પાડીને જેવું એનું પૂરણ કરવું, એવું એને સ્વીકાર મને પ્રતીત કરવી, એનું નામ જીવની દયા પોતાની કહેવામાં આવે છે. સમજાણું કઈ? કેમ કે જે ભગવાન આત્મા જેવડો જેટલા સ્વરૂપે છે પૂરણ, એ રીતે તેનો સ્વીકાર થઈને જ્ઞાન ને પ્રતીતિ થાય. ત્યારે એને જેવડો છે તેવો માન્યો, એ જીવને દયા પાડી પોતાની. હા હા હા, એવી વાતો બધી વિતરાગ સર્વજ્ઞ પરમાત્મા એનો માર્ગ બહુ સૂક્ષ્મ છે. એ અહીં કે છે વિદંતી. હા હા, સમ્યક દ્રષ્ટિ જીવ, મિથ્યા દ્રષ્ટિ જીવ, એ વિકાર ને વેદે છે. વિકાર ને જાણે, વિકાર ને માને, વિકાર ને વેદે. હા, શુભ શુભ ભાવ વિકાર, સમજાણવા રળવાનો ભાવ છે ને બધો, દુકાન વ્યવસ્થા ધ્યાન રાખવાનો, એ બધો પાપ ભાવ છે. એ પાપ ભાવ ને માને, પાપ ભાવ ને જાણે, પાપ ભાવ ને વેદે, એ અનાદિ નો અજ્ઞાની મૂંઢ જીવ છે. બીજી જાત છે ત્યાં તો. હા હા, તો એ રીતે 157માં કળશનો વિસ્તાર પૂરો થયો અને 158માં કળશ ઉપર પૂજ્ય ગુરુદેવે ઘણો વિસ્તાર કર્યો છે. એનો શેષ ભાગ આપણે આવતા સ્વાધ્યાયમાં લઈશું. આજનો સ્વાધ્યાય અહીંયા સુધી રાખીએ છીએ.